press the bell icon on YouTube app and never miss another update. નમસ્તે મિત્રો, મારું નામ છે નીતિ. આજે આપણે વાત કરવાના છીએ પિક ફોર યુ ફંક્શન. ગૂગલ અને એઆઈ બંનેની મદદથી આપણા રોજબરોજના વ્યવહારો અને આપણી એકબીજાની સમજણ અને કોમ્યુનિકેશનના આધારે તે આપણી રહેણી કહેણી, હાવભાવ, સમજ બધું સમજવા લાગ્યા છે. ગૂગલની અંદર મોમ્સ હાઉસ એવું લખતા તે ઘણી બધી વસ્તુઓ શોધે છે. મોમ્સ હાઉસ ફક્ત એક માતાનું ઘર નહીં, પણ કોઈ દુકાન છે, કોઈ બગલાનું નામ છે, કોઈ રેસ્ટોરન્ટનું નામ છે, એમ અલગ અલગ બધી વસ્તુઓ તે સર્ચ કરે છે. પરંતુ હવે ગૂગલ ડેવલપરે આ સરળ બની શકે એની માટે એક રસ્તો શોધી કાઢ્યો છે. ગૂગલ આસિસ્ટન્ટે મોમ્સ હાઉસ કહ્યું તો મોમ્સ એટલે કે આપણા અકાઉન્ટની સાથે રિલેટેડ મોમ કોણ છે તેને શોધી અને તેની વિશેની માહિતી આપને આપશે. તો વેર મોમ્સ હાઉસ એમ સર્ચ કરતા આપણા માથા પર બતાવશે, ત્યાંનું તમારે તાપમાન જોયું તો તાપમાન પણ બતાવશે. જે કાંઈ તમે તપાસ કરશો તે બધી જ માહિતી તમને આ પિક ફોર યુ ફંક્શનથી મળી જશે. ફંક્શન પિક ફોર યુ છે, પણ તમને મદદ કરશે ગૂગલ આસિસ્ટન્ટ. I can ask, hey Google, what's the weather like at Mom's house this weekend? Friday and Saturday in Carmichael will be partly cloudy. How long will it take to get there? With light traffic, it will take you 2 hours and 14 minutes to get to 123 Main Street by car. Remind me to order flowers a week before Mom's birthday. All right, I'll remind you on July 3rd. બર્થડે છે, જે કાંઈ યાદ રાખવું હોય તે હવે ગૂગલ આસિસ્ટન્ટ યાદ રાખશે અને તમને રિમાઇન્ડર પણ કરાવી દેશે. એટલે જો તમે બર્થડે કે એનિવર્સરી ભૂલી જતા હો તો રિમાઇન્ડર મૂકવાનું ચૂકતા નહીં. ગૂગલ દ્વારા ડ્રાઇવિંગ મોડ ફંક્શનની પણ વાત કરવામાં આવી છે. ડ્રાઇવિંગ મોડ ઓન કરવાની સાથે જ આપણા ફોનને કારમાં મૂકી દેવાનો છે. કારમાં મૂકતાની સાથે જ તે આપણા રિસેન્ટ કોલ, કોમ્યુનિકેશન કે જે લોકો સાથે આપણે વધુ વાત કરતા હોઈએ, મેસેજ કે ફોન કરતા હોઈએ, મેલ કરતા હોઈએ, તેને એ ઓટો સિલેક્ટ કરશે. આપણે ગમતું મ્યુઝિક પણ ઓટોમાં સિલેક્ટ કરી આપશે અને આપણે જે રૂટ નક્કી કર્યો છે તે રૂટ મેપમાં ઓટો સિલેક્ટ થઈ જશે. અને એ મેપમાં ઓટો સિલેક્ટ કરતાની સાથે વચ્ચે કોઈ ફોન આવે તો એ ફોન આપણે ઉપાડવો કે કેમ એ ફક્ત ને ફક્ત આપણે વોઇસ કમાન્ડના આધારે કરી શકશું. Hey Google, play some jazz. Sure, check out this jazz music station on YouTube Music. Call from mom. Do you want to pick it up? No thanks. આ ડ્રાઇવિંગ મોડના કારણે આપણી સેફટીમાં ખૂબ જ વધારો થશે, જેથી ફોનના લીધે કોઈ અકસ્માત થતા બચશે. તો ડ્રાઇવિંગ મોડ અને પિક ફોર યુ ફંક્શનની માહિતી જો તમને ગમી હોય તો લાઇક કરજો અને બીજા મિત્રો સુધી પહોંચાડજો. અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.